તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ લીધું છે આજે K.g.f જેવો હું તમને ઇન્ટ્રો વિડીયો બનાવતા શીખવાડવાનો છું। તો ચાલો આપણે જઈએ હવે સીધા કાઇનમાસ્ટરમાં। તો મિત્રો કાઇનમાસ્ટર આપણું ઓપન થઈ ગયું છે। ન્યૂ પ્રોજેક્ટમાં જઈ 16.9 નો રેશિયો સિલેક્ટ કરી ક્રિએટ કરી લેવાનું છે। જો મિત્રો તમારા મોબાઈલની અંદર કાઇનમાસ્ટર ના હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને કાઇનમાસ્ટરની લિંક મળી જશે। તો સૌથી પહેલાં આપણે લઈશું બ્લેક બેકગ્રાઉન્ડ। બ્લેક બેકગ્રાઉન્ડ લીધા પછી તેનું ડ્યુરેશન એટલે કે એની લંબાઈ આપણે કરી લઈશું 15 સેકન્ડ જેટલી। તો મિત્રો તમે પણ 15 સેકન્ડ જેટલી લંબાઈ કરી લેજો। સૌથી પહેલાં મિત્રો આપણે એનિમેશન ટેક્સ્ટ ઉમેરીશું। તો જઈશું લેયરમાં મીડિયાવાળા ઓપ્શનમાં અને ફાયર ટેક્સ્ટ એનિમેશનમાં। આ ટેક્સ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની પર લિંક મળી જશે। તો સૌથી પહેલાં લઈશું આપણે કે લીધા પછી મિત્રો બ્લેન્ડિંગના ઓપ્શનમાં જવાનું છે। બ્લેન્ડિંગમાં જઈને અને સ્ક્રીન કરી લેવાનું છે। સ્ક્રીન કર્યા પછી મિત્રો થોડું આ રીતે સ્ક્રોલ કરી અને સેટ કરી લેવાનું છે કે ને સેટ કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો સેટ થઈ ગયું છે। તો એટલે સ્ક્રોલ કરી લેયરમાં જઈ મીડિયામાં જઈ ફાયર ટેક્સ્ટ એનિમેશન લઈ લેવાનું છે એટલે કે આપણે જી લઈ લેવાનું છે। તો ચાલો મિત્રો હું જી એડ કરી લઉં છું। જી એડ કર્યા પછી મિત્રો બ્લેન્ડિંગમાં જઈ અને સ્ક્રીન કરી લેવાનું છે। પછી તેને પણ સેટ કરી લેવાનું છે સેન્ટરમાં। તો તમે જોઈ શકો છો મિત્રો સેન્ટરમાં સેટ થઈ ગયો છે। ડ્યુરેશનની લંબાઈ 0.3 સેકન્ડે જઈ લેયરમાં જઈ મીડિયામાં જઈ અને એફ લઈ લેવાનું છે મિત્રો। ચલો મિત્રો હું એફ લઈ લઉં છું। એફ લીધા પછી બ્લેન્ડિંગમાં જઈ અને તેને પણ સ્ક્રીન કરી લેવાનું છે। ચલો મિત્રો હું એને બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી લઉં છું। તમે જોઈ શકો છો મિત્રો એફ પણ આપણો અહીંયા તો તમે મિત્રો જોઈ શકો છો આપણો એફ પણ સેટ થઈ ગયો છે। તો મિત્રો બેક જઈ અને આની લંબાઈ આપણે વધારી દેવાની છે એટલે કે સ્પીડ ઓછી વધારી દેવાની છે। થોડી ડ્યુરેશન લંબાઈ 0.5થી થોડું આગળ કરી લેવાનું છે। આની પણ સ્પીડ 0.5થી થોડી વધારે કરી દેવાની છે। એફની લંબાઈ પણ આપણે 0.5થી વધારે કરી દેવાની છે। તો મિત્રો હવે આપણે એન્ટ્રી સોંગ અંદર એડ કરવાનું છે। તો એના માટે આપણે લેયરમાં જઈશું મીડિયામાં જઈશું અને આ સોંગ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। તો મિત્રો તમે જોઈ શકો છો સોંગ આપણું આવી ગયું છે। તો તેને બ્લેન્ડિંગમાં જઈ અને સ્ક્રીન કરી લેવાનું છે। સ્ક્રીન કર્યા પછી તમારે આની સ્ક્રીન મોટી કરી લેવાની છે। તો સ્પ્લિટ સ્ક્રીન પર જઈ અને ફૂલ સાઇઝ કરી લેવાની છે। તો મિત્રો તમે જોઈ શકો છો તો મિત્રો આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આની અંદર એક ટેક્સ્ટ PNG એટલે કે ફોટો ઉમેરીશું જે લાઇટ નીચેથી ઉપર પડે એવો। તો લેયરમાં જઈ મીડિયામાં જઈ લેયર મીડિયા અને ફાઇલમાં જઈ અને PNG ઉમેરી દઈશું। તો આને રોટેટ કરી લેવું પડશે મિત્રો। તો ચલો મિત્રો હું આને રોટેટ કરી લઉં છું। રોટેટ કર્યા પછી મિત્રો આની પણ ફૂલ સ્ક્રીન કરી લેવાની છે। ફૂલ સ્ક્રીન કરીને રોટેટ કરી લેવાનું છે। રોટેટ કર્યા પછી મિત્રો આની ઓપેસિટી થોડી
ઓછી કરી લેવાની છે. તો ચલો 58 જેટલી ઓપેસિટી રાખી બ્લેન્ડિંગમાં જઈ અને સ્ક્રીન કરી લેવાનું છે. સ્ક્રીન કર્યા પછી મિત્રો તેની પણ લંબાઈ 100 જેટલી કરી લેવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો ઇન્ટ્રો વિડીયો સળગતું હોય તેવું K.g.f જેવું બનીને તૈયાર થઈ ગયું છે. અને મિત્રો જો તમે ચેનલ પર નવા હો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.